तो हेलो गाइस, वेलकम टू साई तरफ फ्यूचर देयर इज मंथन पटेल बैक अगेन विद अ न्यू वीडियो। तो आज मारी मम्मी तमने सीखावाना छे कि लॉकडाउन स्पेशल पटेटोनी रेसिपी। तो वीडियो ने स्टार्ट करवा पहले चैनल ने करो सब्सक्राइब और वीडियो ने करो लाइक और शेयर और बेल आइकन दबावવાનું नहीं भूलशो। तो वीडियो ने करिए स्टार्ट। 5 થી 7 બાફેલા બટાકા, કાળા મરી પાવડર, આમચૂર પાવડર, વાટેલું શેકેલું જીરું પાવડર, મીઠું અને લાલ મરચું. અહીં ક્રશ કરેલા પૌવા લીધા છે મેં. પહેલાં આપણે બટાકાને બરાબર મિક્સ કરી લઈએ. બટાકા મેં મેસર વડે મિક્સ કરતી છું. તમે હાથનો પણ ઉપયોગ કરી શકો છો. તેમજ તમે છીણવાનું છીણ આવે છે એના વડે બટાકા છીણીને પણ મિક્સ કરી શકો છો. બટાકાને આપણે બરાબર મિક્સ કરવાના છે, જરા પણ કાંઠા જેવું લાગવું ન જોઈએ. આપણું બટાકાનું મિશ્રણ અહીં સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં નાખીશું આમચૂર પાવડર 1 ચમચી, મરચાંની ભૂકી 1 ચમચી, શેકેલું જીરું 1 ચમચી, કાળા મરી 1 ચમચી અને મીઠું 1 ચમચી. તમારે સ્વાદ મુજબ તમે બધી વસ્તુ ઉમેરી શકો છો અંદર. આ બધું નાખ્યા પછી આપણે એને અંદર પૌવાનો પાવડર નાખવાનો છે અને પછી મિક્સ કરવાનું છે. આપણા બટાકાનું મિશ્રણ પાણી જેવું નહીં લાગે ત્યાં સુધી આપણે પૌવાનો પાવડર ઉમેરતા જવાનું છે અને ધીમે ધીમે મિક્સ કરવાનું છે. ધીમે ધીમે મિક્સ કરતા જવાનું છે. કોઈકવાર બટાકામાં પાણી હોય તો તે પ્રમાણે આપણે પૌવાનો પાવડર નાખતા જવાનું છે અને કોઈ બટાકામાં ઓછો પણ પૌવાનો પાવડર જોઈએ. જ્યાં સુધી એક સરખો ડવ જેવું ન થઈ જાય ત્યાં સુધી પૌવાનો પાવડર ઉમેરતા જવાનું છે. સરસ ડવ તૈયાર કરી દેવાનો છે. હવે આપણે એને નાના નાના લુવા કરી સરસ મેં અહીં લંબગોળ આકાર આપી રહી છું. તમે તમારી પસંદનો આકાર આપી શકો છો. મને લંબગોળ આકાર પસંદ છે એટલે હું લંબગોળ આકારના નાના નાના લુવા કરીને આલુ બાઇટ્સ બનાવી રહી છું. તમે કોઈ પણ આકાર આપી શકો છો. તમે જોઈ રહ્યા છો કે હું લંબગોળ આકાર આપી સરસ બાઇટ્સ તૈયાર કરી રહી છું. અહીં મેં એક તમને ગોળ આકાર કરીને પણ બતાવું છું. તમે તમારી પસંદનો આકાર કરી શકો છો. આ રીતના આપણે બધા બાઇટ્સ તૈયાર કરી નાખીએ. બધા જ બાઇટ્સ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને તળી લઈએ. અહીં મારું તેલ આવી ગયું છે. આપણે એક એક કરીને બાઇટ્સ નાખતા જઈએ અને ધીમે ધીમે ધીમા તાપે એને તળતા જઈએ. જ્યાં સુધી આપણા બાઇટ્સ ગુલાબી આછા રંગના નહીં થાય ત્યાં સુધી એને તળવાના છે. ધીમે ધીમે ધીમા તાપે તળતા જવાનું છે. અમારા બધા જ બાઇટ્સ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલો સુંદર કલર આવી રહ્યો છે. આ જ રીતના હું બીજા બાઇટ્સ પણ તૈયાર કરી નાખું છું.
આપણા આલુ બાઇટ્સ ખાવા માટે રેડી છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને કરો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો જલ્દી મળીએ બીજા વિડીયોમાં. ત્યાર સુધી ટેક ગુડ કેર ઓફ યોર હેલ્થ.